हेलो वेलकम बैक टू पोकार एकेडमी। हूँ नरेंद्र पोकार आप सबનું સ્વાગત કરું છું પોકાર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ પર। ડિઝાઇન ઓફ સ્ટ્રક્ચરની અંદર આપણે બીમ સેક્શન સ્ટાર્ટ કર્યો છે, જેની અંદર થિયોરિટિકલ જે બેકગ્રાઉન્ડ છે એ લેક્ચર નંબર 1 ની અંદર તમને આપી દેવામાં આવ્યું છે। અગર એ વિડીયો નથી જોયો તો પ્લેલિસ્ટની અંદર જઈ એકવાર જોઈ લેવો, જેથી કરીને આજે જે હું વાત કરવાનો છું એ તમને એકદમ જલ્દીથી સમજાઈ જશે અગર તમે થિયોરિટિકલી થોડું ઘણું યાદ રાખેલું હશે તો। સાથે સાથે આઈએસ 456 તમારી સાથે રાખવાનો છે। જ્યારે જ્યારે બી હું એક્ઝામ્પલ કરાવતો હોઉં તો એની સાથે સાથે આપણે આઈએસ 456 ની અંદર કઈ ડિટેલ કયા પેજ પર આપેલી છે એ આપણે થિયરીનો જે લેક્ચર નંબર 1 હતો એની અંદર આપણે ચર્ચા કરી છે। તો આજે એનો ઉપયોગ કરવાનો છે, એટલે કે એક્ઝામ્પલ કાઉન્ટ કરવાના છે। તો વેરી ફર્સ્ટ તમને એક્ઝામ્પલ નંબર 1 જેની અંદર તમને ડેટા આપવામાં આવ્યો છે ફોર અ લિમિટિંગ સેક્શન 200 by 300 effective, determine the following if it is reinforced with an effective cover of 50 mm। मतलब કે એક તો પહેલી વસ્તુ તમને ઇફેક્ટિવ કવર આપ્યું છે અને જે ડેપ્થ આપી છે એ પણ ઇફેક્ટિવ આપી છે, એટલે ડી બરાબર તમારા કેટલા થઈ જશે 300 mm। અગર તમને કોઈ પૂછે છે કેપિટલ ડી કેટલા થશે તો 300 પ્લસ 50 થઈ જશે, સો 350 થઈ જશે, એટલે આપને કોઈ પણ તકલીફ પડશે નહીં। સો આટલું ક્લિયર છે, 300 પ્લસ 50 દેટ ઇઝ 350। નવ M20 અને એફસીકે છે એ તમારા 20 લેવાના છે, એફસીકે છે એ તમારા 20 લેવાના છે અને એફવાય જે છે એ તમારે સપોઝ એફવાય ની વાત કરું તો 415 લેવાના છે, 415 લેવાના છે। એફવાય છે એ 415 લેવાના છે। ડેટાની અંદર શું પૂછવામાં આવ્યું છે? મેક્સિમમ કમ્પ્રેસિવ સ્ટ્રેસ ઇન કોન્ક્રીટ એન્ડ મેક્સિમમ ટેન્સાઇલ સ્ટ્રેસ ઇન સ્ટીલ, એવું તમે કહી શકો। તો સૌથી પહેલો જે ટાર્ગેટ છે એ કમ્પ્રેશન સ્ટ્રેસ। તો કમ્પ્રેશન સ્ટ્રેસ લેક્ચર નંબર 1 ની અંદર વાત કરીએ છીએ આપણે કે 0.446 એફસીકે કહી શકાય। તો 0.446 એફસીકે ની જ્યારે વાત કરો છો, એફસીકે છે એ તમારો M20 હોવાના કારણે આપણે 20 ન્યૂટન પર mm સ્ક્વેર લેશું અને આ 0.446 કઈ રીતે આવ્યા હતા એના માટે બી વાત કરી દઉં તો સૌથી પહેલા આપને ખબર છે કે વર્કમેનશીપ કયો યા લેબોરેટરી અને પ્રેક્ટિકલ ચીજની વાત કરો ત્યારે કોન્સ્ટન્ટ તમને સ્ટ્રેન્થ મળવાની નથી, કારણ કે આપણે એને સાઈડ ઉપર બનાવી છે। તો એફસીકે ડિવાઈડ બાય સૌથી પહેલા 1.5 કર્યા અને ફરી એક વખત 1.5 કરતા હતા, કોના કારણે? તો આ પાર્શિયલ સેફ્ટી ફેક્ટર લેતા હતા, કોન્ક્રીટનો જે પાર્શિયલ સેફ્ટી ફેક્ટર છે એ 1.5 છે। તો આ રીતે જે વેલ્યુ મળતી હતી તે મળતી હતી 0.446 એફસીકે। તો આ વેલ્યુ જસ્ટ પુટ કરવાની છે 8.92 ન્યૂટન પર mm સ્ક્વેર। ટેન્સાઇલ સ્ટ્રેસની વાત કરું તો 0.87 એફવાય તમારે દિમાગમાં હોવું જોઈએ। 0.87 ઇન્ટુ એફવાય કરશો એટલે 415 તમને એફવાય તરીકે આપેલા છે। જો તમને 250 આપેલા હોય તો અહીંયા 250 મૂકવાના, અગર 500 આપ્યા છે તમને અહીંયા 500 પુટ કરવાના, જસ્ટ ગેટ ધી આન્સર 361 ન્યૂટન પર mm સ્ક્વેર। નવ સેકન્ડ ટાર્ગેટ છે એ તમારો ટાર્ગેટ છે ક્યાંક ને ક્યાંક તમારે લીવર આર્મની વાત છે। લીવર આર્મ એટલે શું થાય? ડી માઇનસ 0.42 XU। તો હવે XU તો આપણી પાસે છે નહીં, કારણ કે XU નહીં હોય તો તમારું કામ કઈ રીતે થશે? તો એના માટે તમારે શું કરવું પડશે? XU માટે કન્ડિશન એપ્લાય કરવી પડશે કે લિમિટિંગ સેક્શન, એટલે કે લિમિટિંગ સેક્શન અહીંયા તમે પહેલી જ લાઈનમાં જોઈ શકો છો લિમિટિંગ સેક્શન। તો લિમિટિંગ સેક્શન હોય ત્યારે અને Fe415 આપેલા હોય, Fe415 આપેલા હોય ત્યારે હંમેશા 0.48 ડી તમારો બનશે। તો 0.48 ડી અહીંયા મેં રિપ્રેઝેન્ટ કર્યું છે અને ડી લેવાનો છે તમારો સ્મોલ ડી, એ ભૂલાય નહીં। એટલે 0.48 ઇન્ટુ 300 કરશો એટલે 144 મળશે। જસ્ટ પુટ ધી વેલ્યુઝ એન્ડ ગેટ ધી આન્સર દેટ ઇઝ 240 mm। ત્યાર પછી થર્ડ જે પૂછવામાં આવ્યું છે એ ટોટલ કમ્પ્રેશન પૂછવામાં આવ્યું છે તમને। થર્ડ પૂછવામાં આવ્યું છે એ છે
ટોટલ કમ્પ્રેશન અને ટોટલ ટેન્શન. તો પહેલા ટોટલ કમ્પ્રેશનની વાત કરી લઈએ. ટેન્શન શા માટે નથી લેતો? કારણ કે ટોટલ ટેન્શનનું ઇક્વેશન એકચ્યુઅલી આવું હોય 0.87 FY and AST. હવે AST આપણી પાસે છે નહીં, AST નથી એટલે આ તમે ફાઇન નહીં કરી શકો. તો એના માટે પહેલાં આપણે શું કરશું, કમ્પ્રેશન ફાઇન કરી લેશું. અને આપણે એ ખબર છે કમ્પ્રેશન અને ટેન્શન ફોર્સ હંમેશા કેવા હોવા જોઈએ, સરખા. તો કમ્પ્રેશન ફોર્સનું ઇક્વેશન 0.36 FCKB ઇન્ટુ XU છે. પેજ નંબર 69 ઓર 70 ની અંદર તમને આ ઇક્વેશન કમ્પ્રેસિવ માટે મળી જશે IS 456 ની અંદર. તો 0.36 ઇન્ટુ FCK20 બી તમારા વિડ્થ એટલે કે 200 છે અને XU ઓલરેડી આપણે થોડી વાર પહેલાં જ ફાઇન કર્યા 144. સો તમે આન્સર ફાઇન કરશો ત્યારે 207 10⁻³ માં એટલા માટે લખ્યા છે કારણ કે મને અલ્ટિમેટલી એને કેના કન્વર્ટ કરવાના છે, કિલો ન્યૂટનની અંદર. મોસ્ટલી આપણે જે યુનિટ લખશું ફોર્સ માટે કિલો ન્યૂટન અને મોમેન્ટ માટે કિલો ન્યૂટન ઇન્ટુ મીટર. તો આ હતો આપણો એક્ઝામ્પલ નંબર 1. કારણ કે સી અને ટી તો બંને સરખા જ થવાના છે, તો એ તો ટી ફાઇન કરવાની કોઈ જરૂર નથી. એટલે કે જે સી મળશે એ જ આપણું લાસ્ટ સ્ટેપ થઈ જશે આજના એક્ઝામ્પલ નંબર 1 માટે. તો આઈ હોપ કે હવે આવા નોમિનલ એક્ઝામ્પલની અંદર કોઈ પણ તમને તકલીફ ના પડવી જોઈએ. સ્ટીલ કોઈ બી ડાઉટ્સ છે તો થ્રુ ધી ચેટ તમે તમારા કોમેન્ટ બોક્સની અંદર ડાઉટ્સ મોકલી શકો છો. એનો રિપ્લાય જેટલો બને એટલો જલ્દી તમને આપી દઈશ. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. એન્ડ આખો સિલેબસ જે એઝ પર યોર GTU સિલેબસ છે એવો કન્ટેન્ટ તમને અગર જોઈએ છે તો એપની અંદર જઈ અને 999 ની અંદર તમે બાય કરી શકો છો, જેની અંદર તમને મળશે PDFs પ્લસ પેપર સોલ્યુશન અને આ વિડીયો તો ખરા જ. સો જો તમે પોસિબલ હોય તો તમે ત્યાં બાય કરી શકો છો, અને ના હોય તો એટલીસ્ટ વિડીયોને તમારા મિત્ર સાથે શેર તો કરી જ શકો છો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો.